હેલો સ્ટુડન્ટ્સ, વેલકમ ઇન માય YouTube ચેનલ શિવમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કેમિસ્ટ્રી ઇન ગુજરાતી. હું ગંગાણી સર આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે જે એમાઇન ચેપ્ટર પૂરું કર્યું તેમાંથી અલગ અલગ પ્રકારના કાર્બનિક પરિવર્તનો તમને બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. જો તમે આ કાર્બનિક પરિવર્તનો આવડતા હોય તો એક સ્ટેપમાંથી ત્રીજું સ્ટેપ, બીજું સ્ટેપ કેવી રીતે મેળવી શકાય એની સમજણ પડે, બધી પ્રક્રિયાઓ ખબર હોય તો આપણે NEET ની અંદર જે અલગ અલગ MCQ અલગ અલગ પેટર્ન ની અંદર પૂછાય ABC ફોર્મેટ ની અંદર કે આમાંથી આ બનશે A, એમાંથી B બનશે, તો B માંથી મળતી નિપજ C શું હોઈ શકે. તો જો તમને કાર્બનિક પરિવર્તન ઉપર ગ્રીપ હોય તો આ પ્રકારના MCQ ખૂબ સરળતાથી સોલ્વ કરી શકો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. એક પછી એક પરિવર્તન, આપણે 12 પરિવર્તન લેવા છે. એમાં સૌથી પહેલું છે એનિલિન માંથી સાયનોબેન્ઝીન. તો ચાલો એનિલિન માંથી સાયનોબેન્ઝીન બનાવવું છે. પહેલું પરિવર્તન એનિલિન માંથી સાયનોબેન્ઝીન. તો આપણે શરૂઆત કરીએ કે ભાઈ ચાલો એનિલિન છે કોને કહેશું, તો કે બેન્ઝીન ચક્ર ઉપર એમિનો સમૂહ એટલે કે એનિલિન. તો સૌપ્રથમ મારે એનિલિન માંથી સાયનોબેન્ઝીન બનાવવું હોય તો એનિલિન છે મારે ડાયઝોટાઇઝેશન પ્રક્રિયાથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ બનાવવો પડે. આપણે ભણ્યા કે ભાઈ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ છે એની સેન્ડમેયર પ્રક્રિયાથી સાયનોબેન્ઝીન પ્રાપ્ત કરી શકાય. તો ચાલો પહેલું સ્ટેપ લખીએ. એનિલિન માંથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ માટે આપણે 0 થી 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, ત્યાર પછી નાઇટ્રસ એસિડ બનાવવું છે એટલે NO2 અને વત્તા HCl નો ઉપયોગ કરશું. તો આપણે બાય પ્રોડક્ટ તરીકે એક NaCl અને બે પાણીના અણુ છૂટા પડે અને આમાંથી આપણને મુખ્ય નિપજ છે પ્રાપ્ત થશે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ BDC. આપણે ટૂંકમાં લખીએ છીએ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ ને BDC. હવે આપણે ભણી ચૂક્યા સેન્ડમેયર પ્રક્રિયામાં કે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ ની ક્યુપ્રસ સાયનાઇડ ની હાજરીમાં KCl સાથે પ્રક્રિયા કરવામાં આવે તો બાય પ્રોડક્ટ છે KCl મળશે. જ્યારે આપણે ગરમ કરીએ છીએ ત્યારે ઇલેક્ટ્રોન યુગ્મ નાઇટ્રોજન લઈને છૂટું પડશે અને નાઇટ્રોજન વાયુ મળશે અને અહીંથી સાયનો સમૂહ ફિનાઇલ રિંગ સાથે જોડાય જેથી આપણને સાયનોબેન્ઝીન છે પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે સાયનોબેન્ઝીન છે મેળવી શકીએ છીએ. તો ચાલો આપણે પહેલું પરિવર્તન એનિલિન માંથી સાયનોબેન્ઝીન બે સ્ટેપમાં બનાવી શકીએ છીએ. સૌપ્રથમ એનિલિન ની ડાયઝોટાઇઝેશન પ્રક્રિયાથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ અને ત્યારબાદ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ ની સેન્ડમેયર પ્રક્રિયાથી સાયનોબેન્ઝીન છે પ્રાપ્ત કરી શકાય છે. ત્યાર પછી બીજું પરિવર્તન છે બેન્ઝીન માંથી એનિલિન. અચ્છા, જો મારે બેન્ઝીન માંથી એનિલિન બનાવવું હોય તો બે સ્ટેપ ની અંદર પ્રાપ્ત થાય. આપણે લખી શકીએ કે બેન્ઝીન છે એમાંથી એનિલિન કઈ રીતે મળશે. તો સૌપ્રથમ મારે બેન્ઝીન છે આપણે આ ચેપ્ટરમાં જોયું કે એનિલિન છે નાઇટ્રોબેન્ઝીન માંથી બનાવી શકાય રિડક્શન પ્રક્રિયા દ્વારા. તમારે બેન્ઝીન માંથી નાઇટ્રોબેન્ઝીન બનાવવું પડે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ભાઈ બેન્ઝીન માંથી મારે નાઇટ્રોબેન્ઝીન બનાવવું છે તો તમે ધોરણ 11 માં ભણ્યા કે ભાઈ બેન્ઝીન ની નાઇટ્રેશન પ્રક્રિયા લેવી પડે અને નાઇટ્રેશન પ્રક્રિયા આપણે સાંદ્ર નાઇટ્રિક એસિડ તેમજ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ નો ઉપયોગ કરી અને કરી શકીએ છીએ. નાઇટ્રેશન પ્રક્રિયાથી આપણને નાઇટ્રિક એસિડ માંથી બે વસ્તુ બનશે, એક હાઇડ્રોક્સિલ સમૂહ અને બીજું નાઇટ્રો સમૂહ. તો હાઇડ્રોક્સિલ છે એ સલ્ફ્યુરિક એસિડ પાસેથી એક H+ લઈ પાણીના અણુ સ્વરૂપે દૂર થશે અને અહીંથી બેન્ઝીન ચક્રમાંથી H+ આયન છે સલ્ફ્યુરિક એસિડ નો HSO4- આયન મેળવી છે. તો નાઇટ્રો સમૂહ છે બેન્ઝીન ચક્ર સાથે જોડાય H+ ના સ્થાને, તો જેથી આપણને નાઇટ્રોબેન્ઝીન પ્રાપ્ત થાય છે. તો બેન્ઝીનના નાઇટ્રેશનથી આપણને નાઇટ્રોબેન્ઝીન પ્રાપ્ત થયું. હવે નાઇટ્રોબેન્ઝીન છે ની આપણે રિડક્શન પ્રક્રિયા લઈ લઈએ. તો આપણે ભણ્યા કે નાઇટ્રોબેન્ઝીનની રિડક્શન પ્રક્રિયા આપણે નિકલ ઉદ્દીપકની હાજરીમાં 2 મોલ હાઇડ્રોજન વાયુ દ્વારા 873 કેલ્વિન તાપમાને કરી શકીએ છીએ. તો આ પ્રક્રિયા દરમિયાન આ બંને ઓક્સિજન છે એ પાણીના અણુ સ્વરૂપે દૂર થશે. અચ્છા, રિડક્શન પ્રક્રિયા માટે મારે 2 મોલ નહીં પણ 3 મોલ હાઇડ્રોજન વાયુની જરૂર પડશે. હવે આ ઓક્સિજન હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી પાણીના અણુ સ્વરૂપે દૂર થયા અને ઓક્સિજનના સ્થાને બેન્ઝીન ચક્રમાં નાઇટ્રોજન પર હાઇડ્રોજન જોડાવાથી આપણને એનિલિન છે પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે બેન્ઝીનમાંથી એનિલિન બે તબક્કામાં બનાવી શકાય. પહેલું સ્ટેપ બેન્ઝીનના નાઇટ્રેશન પ્રક્રિયાથી નાઇટ્રોબેન્ઝીન પ્રાપ્ત થાય છે. બીજા તબક્કામાં નાઇટ્રોબેન્ઝીનના રિડક્શનથી નિકલ ઉદ્દીપકની હાજરીમાં રિડક્શનથી આપણને એનિલિન છે
પ્રાપ્ત થાય છે. ચાલો ત્યારબાદ ત્રીજી પરિવર્તન છે ક્લોરોબેન્ઝીન માંથી ફિનાઇલ આઇસોસાયનેટ ની બનાવટ. તો આપણે લખીએ પરિવર્તન. તો ક્લોરોબેન્ઝીન માંથી ફિનાઇલ આઇસોસાયનેટ છે બે તબક્કામાં બનાવી શકાય. આપણે ભણ્યા કે આપણે ફિનાઇલ આઇસોસાયનેટ છે કાર્બાઇલ એમાઇન કસોટીથી પ્રાપ્ત થાય છે એનિલીન માંથી. તો સૌપ્રથમ આપણે ક્લોરોબેન્ઝીન છે એનિલીન માં ફેરવવું પડે. તો ચાલો ક્લોરોબેન્ઝીન છે એને એનિલીન માં કેવી રીતે ફેરવી શકાય યાદ કરો. આપણે ભણી ગયા પ્રક્રિયા યાદ આવ્યું? ભાઈ ક્લોરોબેન્ઝીન છે એની આપણે લેવી પડશે એમોનોલિસિસ પ્રક્રિયા. 2 મોલ એમોનિયા દ્વારા ક્યુપ્રસ ઓક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં 473 કેલ્વિન તાપમાને 60 બાર દબાણે NH3 છે એના 100 એમોનોલિસિસ માંથી NH4+ અને NH2- બનશે. અચ્છા NH4+ છે એ ક્લોરીન સાથે પ્રક્રિયા કરી અને એમોનિયમ ક્લોરાઇડ સ્વરૂપે દૂર થશે. તો આપણે લખીએ બાય પ્રોડક્ટ છે આપણે એમોનિયમ ક્લોરાઇડ પ્રાપ્ત થશે અને ફિનાઇલ રિંગ સાથે NH2 ના જોડાવાથી આપણને એનિલીન છે પ્રાપ્ત થાય છે. આ બધી પ્રક્રિયાઓ આપણે વિસ્તારથી વિડિયો લેક્ચરમાં ભણી ચૂક્યા છીએ. એટલે સીધું આપણે સ્ટેપ લખું છું કેવી રીતે થાય છે બહુ ડિટેલમાં જતા નથી. તે જ રીતે એનિલીન છે એની આપણે ફિનાઇલ આઇસોસાયનેટ બનાવવું છે. તેના માટે આપણે કાર્બાઇલ એમાઇન કસોટી દ્વારા બનાવી શકીએ છીએ. તેના પ્રક્રિયક છે ક્લોરોફોર્મ અને 3 મોલ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ ની હાજરીમાં એને ગરમ કરવામાં આવે. પોટેશિયમ છે એ કેસીએલ ના સ્વરૂપે દૂર થશે અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન 2 પાણીના અણુ છે છૂટા પડે અને NH2 સમૂહ છે એ કાર્બાઇલ એમાઇન કસોટી દ્વારા આઇસોસાયનેટ ક્રિયાશીલ સમૂહમાં ફેરવાઈ જાય જેથી આપણને આ બંધારણ ફિનાઇલ આઇસોસાયનેટ મળે છે. તો જો વિદ્યાર્થી મિત્રો આપણે ફિનાઇલ આઇસોસાયનેટ બે તબક્કામાં બનાવી શક્યા. સૌપ્રથમ ક્લોરોબેન્ઝીન ની બંધ પાત્રમાં ક્યુપ્રસ ઓક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં એમોનિયા સાથેની એમોનોલિસિસ પ્રક્રિયાથી આપણને એનિલીન પ્રાપ્ત થાય છે. ત્યારબાદ એનિલીનની ક્લોરોફોર્મ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ દ્વારા કાર્બાઇલ એમાઇન કસોટીથી ફિનાઇલ આઇસોસાયનેટ પ્રાપ્ત થાય છે. તો આપણે 3 પરિવર્તન પૂરા કર્યા. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે 1 થી 3 કન્વર્ઝન પૂરા કર્યા. હવે કન્વર્ઝન નંબર 4 અને કન્વર્ઝન નંબર 12 છે એકબીજા સાથે સંકળાયેલા છે. તો આપણે લખીએ કન્વર્ઝન નંબર 4/12 પરિવર્તનનું નામ છે એનિલીન માંથી નાઇટ્રોબેન્ઝીન. કન્વર્ઝન નંબર 4 છે એનિલીન માંથી નાઇટ્રોબેન્ઝીન. અને ત્યારબાદ કન્વર્ઝન નંબર 12 ની વાત કરીએ તો કન્વર્ઝન નંબર 12 છે એનિલીન માંથી ફ્લોરોબેન્ઝીન. તો આપણે લખી શકીએ કે એનિલીન માંથી ફ્લોરોબેન્ઝીન. તો આપણે આ રીતે બનાવી શકીએ છીએ કે સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે એનિલીન છે એની ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા લેવામાં આવે. તો એનિલીન ની ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા માટેની પ્રક્રિયા પરિસ્થિતિ આપણે બરાબર જાણીએ છીએ. એનિલીન ની ડાયઝોટાઇઝેશન પ્રક્રિયા માટે આપણે સોડિયમ નાઇટ્રેટ NaNO2 હાઇડ્રોક્લોરિક એસિડ HCl નો ઉપયોગ કરીએ. તાપમાન 0 થી 5 ડિગ્રી સેલ્સિયસ આપણે રાખ્યું હોય તો સૌપ્રથમ પ્રક્રિયા દ્વારા NaCl છૂટું પડશે. ત્યારબાદ 2 પાણીના અણુઓ છે છૂટા પડે. તો આ પ્રક્રિયાના અંતે આપણને ડાયઝોટાઇઝેશન પ્રક્રિયાના અંતે આપણે નિપજ પ્રાપ્ત થાય છે એ છે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ, જેને આપણે BDC તરીકે ઓળખીએ છીએ અથવા તો આપણે એને બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ કહીએ. હવે જે કંઈ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ આપણને પ્રાપ્ત થયું તેની પ્રક્રિયા આપણે HBF4 અચ્છા HBF4 છે એને આપણે કહીએ છીએ ફ્લોરોબોરિક એસિડ. નામ લખી નાખીએ HBF4 નું ફ્લોરોબોરિક એસિડ. તો આ જે ફ્લોરોબોરિક એસિડ છે એની સાથે આપણે પ્રક્રિયા લઈએ તો અહીંથી હાઇડ્રોજન અને અહીંથી ક્લોરીન બંને HCl ના સ્વરૂપે દૂર થશે. અચ્છા બંને HCl ના સ્વરૂપે દૂર થયું જેથી આપણને આ રીતની રચના પ્રાપ્ત થશે N2+ અને અહીં આવશે BF4-. હવે જે N2+ અને BF4- પ્રાપ્ત થયું આપણે આ સંયોજનને કહી શકીએ છીએ બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ. આપણે લખી શકીએ આ સંયોજન છે એનું નામ છે એ બેન્ઝીન. ત્યાર પછી લખી શકીએ ડાયએઝોનિયમ. તો બેન્ઝીન ડાયએઝોનિયમ ફ્લોરોબોરેટ આપણને પ્રાપ્ત થઈ છે. હવે જે બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ પ્રાપ્ત થયું એની આપણે બે અલગ અલગ રીતે પ્રક્રિયા શક્ય બને. આ બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટને આપણે ગરમ કરી અથવા તપાવીએ છીએ. જો એને ગરમ કરી કે તપાવીએ તો અહીંથી આ બંધ તૂટી અને નાઇટ્રોજન વાયુ છે છૂટો પડશે. તો એક આપણને કોમન બાય પ્રોડક્ટ નાઇટ્રોજન વાયુ મળશે. ત્યાર પછી બોરોન ટ્રાઇફ્લોરાઇડ BF3 છે છૂટો પડશે
અને ફ્લોરો સમૂહ છે બેન્ઝીન ચક્ર સાથે જોડાય અને આપણને પ્રાપ્ત થશે બેન્ઝીન રિંગ ઉપર ફ્લોરો સમૂહ, જેથી આપણે લખી શકીએ આ સંયોજનનું નામ આપણે એને કહેશું ફ્લોરોબેન્ઝીન. તો આ રીતે આપણને ફ્લોરોબેન્ઝીન છે એ પ્રાપ્ત થાય છે. હવે જો આની પ્રક્રિયા છે એ ફ્લોરોબેન્ઝીનના બદલે આપણે સોડિયમ નાઇટ્રેટ સાથે લઈએ છીએ, NaNO2 સાથે લઈએ અને એની સાથે એને તપાવીએ છીએ. તો ગરમ કરીએ ત્યારે કોમન બાય પ્રોડક્ટ છે નાઇટ્રોજન વાયુ છે દૂર થશે. ત્યાર પછી સોડિયમ છે BF4 સાથે પ્રક્રિયા કરી અને NaBF4 સોડિયમ ફ્લોરોબોરેટ તરીકે દૂર થશે અને નાઇટ્રો સમૂહ છે બેન્ઝીન ચક્ર સાથે જોડાય. તો નાઇટ્રો સમૂહ બેન્ઝીન ચક્ર સાથે જોડાવાથી આપણને આ સંયોજન પ્રાપ્ત થાય, જેને આપણે કહી શકીએ છીએ નાઇટ્રોબેન્ઝીન. તો આ રીતે નાઇટ્રોબેન્ઝીન છે પ્રાપ્ત થાય છે. તો પહેલો સ્ટેપ આવ્યો એનિલીન માંથી બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ. ત્યાર પછી જે કઈ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ બન્યું તેની પ્રક્રિયા ફ્લોરોબોરિક એસિડ સાથે કરવાથી આપણે બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ પ્રાપ્ત થાય છે. જે કઈ બેન્ઝીન ડાયઝોનિયમ ફ્લોરોબોરેટ મળ્યું જો એને આપણે એમનેમ ગરમ કરીએ તો નાઇટ્રોજન વાયુ છૂટો પડી અને આપણને ફ્લોરોબેન્ઝીન મળે છે. પરંતુ તેને જો સોડિયમ નાઇટ્રેટની હાજરીમાં આપણે ગરમ કરીને તપાવીએ તો એનાથી આપણને નાઇટ્રોબેન્ઝીન છે એ પ્રાપ્ત થાય છે. ચલો ત્યાર પછી આપણે લઈએ પરિવર્તન નંબર 5. જો મારે મોનો વિસ્થાપિત પેરા નાઇટ્રો એનિલીન જોતું હોય તો કઈ રીતે પ્રાપ્ત થાય? તો પરિવર્તન નંબર 5 છે એનિલીન માંથી જે કઈ સંયોજન છે એ એનિલીન માંથી આપણને પેરા નાઇટ્રો એનિલીન ની બનાવટ. તો એનિલીન માંથી પેરા નાઇટ્રો એનિલીન છે આપણે કેવી રીતે બનાવી શકીએ તેની વાત. તો આપણે શરૂઆત કરી કે બેન્ઝીન ચક્ર ઉપર એમિનો સમૂહ એટલે આપણે આને કહીએ છીએ એનિલીન. ચાલો હવે એનિલીનની પ્રક્રિયા આપણે એસિટાઇલ ક્લોરાઇડ સાથે લેવામાં આવે. જો એનિલીનની પ્રક્રિયા એસિટાઇલ ક્લોરાઇડ સાથે લેવામાં આવે, આપણે તપાવીએ અથવા ગરમ કરીએ તો આ ક્લોરીન છે હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી અને HCl ના સ્વરૂપે દૂર થાય અને સાથે બેન્ઝીન ચક્ર ઉપર NHCOCH3 પ્રાપ્ત થયું. આ સંયોજન છે એને આપણે કહીએ છીએ એસિટેનિલાઇડ. તો આ રીતે આપણે એસિટેનિલાઇડ છે પ્રાપ્ત થાય છે. હવે એસિટેનિલાઇડ છે એ બલ્કી સમૂહ છે, આપણે એનું નાઇટ્રેશન લઈએ તો એસિટેનિલાઇડની નાઇટ્રેશન પ્રક્રિયા છે આપણે સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ દ્વારા આપણે લઈએ. એસિટેનિલાઇડની નાઇટ્રેશન પ્રક્રિયા સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ દ્વારા 288 કેલ્વિન તાપમાને લેવામાં આવે. તો નાઇટ્રેશનની પ્રક્રિયા છે તેના પેરા સ્થાનમાં થશે. અચ્છા, પેરા સ્થાનમાં નાઇટ્રેશન પ્રક્રિયા થવાને લીધે આપણને આ રીતનું સંયોજન પ્રાપ્ત થશે, જેને આપણે પેરા નાઇટ્રો એસિટેનિલાઇડ કહીએ. હવે જો નાઇટ્રેશન પ્રક્રિયા દરમિયાન થયું શું તો કે નાઇટ્રિક એસિડ છે એમાંથી આપણને આ રીતનો એક ન્યુક્લિયોફાઇલ પ્રાપ્ત થશે NO2+. આ OH છે એ પાણીના અણુ સ્વરૂપે દૂર થશે. આના પેરા સ્થાનમાં હાઇડ્રોજન દૂર થઈ એના સ્થાને નાઇટ્રો સમૂહ દાખલ થઈ અને આપણને સંયોજન મળશે, જેને આપણે કહીએ છીએ પેરા નાઇટ્રો એસિટેનિલાઇડ. હવે ત્યારબાદ જે કઈ પેરા નાઇટ્રો એસિટેનિલાઇડ પ્રાપ્ત થયું તેનું આપણે જો જલીય માધ્યમની અંદર જળ વિભાજન એસિડની હાજરીમાં લેવામાં આવે તો આપણે એનું એસિડની હાજરીમાં જળ વિભાજન પ્રક્રિયા લઈએ તો જળ વિભાજન પ્રક્રિયા કંઈક અંશે આ રીતે થશે. હાઇડ્રોક્સિલ સમૂહ કાર્બન સાથે જોડાશે, હાઇડ્રોજન છે નાઇટ્રોજન સાથે જોડાશે. તો આપણને આ રીતનું એક સંયોજન પ્રાપ્ત થશે, જેને આપણે કહી શકીએ છીએ પેરા નાઇટ્રો એનિલીન. તો આ રીતે આપણને પેરા નાઇટ્રો એનિલીન જે છે એ આપણને પ્રાપ્ત થાય છે અથવા આપણે બનાવી શકીએ છીએ પેરા નાઇટ્રો એનિલીન પ્રાપ્ત થયું. આ રીતે આપણે મોનો વિસ્થાપિત સંયોજન પેરા નાઇટ્રો એનિલીન છે બનાવી શકીએ છીએ. ત્યાર પછી પરિવર્તન નંબર 6, પરિવર્તન નંબર 5 આપણે પૂરું કર્યું. પરિવર્તન નંબર 6 છે બેન્ઝાઇલ ક્લોરાઇડ માંથી NN ડાયમિથાઇલ ફિનાઇલ મિથેનેમાઇડ. તો આપણે શરૂઆત કરીએ. બેન્ઝાઇલ ક્લોરાઇડ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો બેન્ઝીન રિંગ ઉપર CH2Cl એટલે આ સંયોજન છે એને આપણે નામ આપી શકીએ છીએ બેન્ઝાઇલ ક્લોરાઇડ. હવે બેન્ઝાઇલ ક્લોરાઇડ છે એમાંથી આપણે પ્રાથમિક એમાઇન પ્રાપ્ત કરવું પડશે. તો પ્રાથમિક એમાઇન પ્રાપ્ત કરવા માટે બેન્ઝાઇલ ક્લોરાઇડ છે એની આપણે 2 મોલ એમોનિયા સાથે પ્રક્રિયા લેશું. અચ્છા, આની 2 મોલ એમોનિયા સાથે પ્રક્રિયા કઈ આ રીતે થશે કે આમાંથી NH4+ અને NH2- બનશે. NH4+ ની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી એમોનિયમ ક્લોરાઇડ છે દૂર થશે અને બેન્ઝીન ચક્ર પર CH2NH2 સમૂહ દાખલ થઈ અને આપણને આ સંયોજન બનશે, જેને આપણે કહી શકીએ છીએ બેન્ઝાઇલ એમાઇન. અચ્છા, જે કંઈ બેન્ઝાઇલ એમાઇન આપણને પ્રાપ્ત થયું તેની પ્રક્રિયા આપણે 2 મોલ
ક્લોરોમિથેન સાથે લઈએ છીએ તો ક્લોરોમિથેન સાથે લઈએ તો અહીંથી આ બે હાઇડ્રોજન ક્લોરીન સાથે પ્રક્રિયા કરી અને HCl ના સ્વરૂપે દૂર થશે અને HCl ના સ્વરૂપે દૂર થાય અને આપણે આ રીતની રચના પ્રાપ્ત થશે CH2 નાઇટ્રોજન પર મિથાઇલ સમૂહ. અચ્છા, આ રીતે CH2 સમૂહ અને નાઇટ્રોજન પર મિથાઇલ સમૂહ. તો આ સંયોજનનું નામ આપણે આપી શકીએ છીએ NN ડાઇમિથાઇલ બેન્ઝાઇલ એમાઇન. તો આ સંયોજનને આપણે લખી શકીએ NN ડાઇમિથાઇલ અને બાકીનો ભાગ છે બીજું કઈ નહીં બેન્ઝાઇલ એમાઇન છે માટે આપણે કહી શકીએ NN ડાઇમિથાઇલ બેન્ઝાઇલ એમાઇન છે એ આપણને પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે આજના વિડિયો લેક્ચર ની અંદર આપણે પરિવર્તન નંબર 1 થી 6 જે એરોમેટિક સંયોજનો છે એની બનાવટ જોઈ. આના પછીના નેક્સ્ટ વિડિયો લેક્ચર ની અંદર આપણે લેશું પરિવર્તન નંબર 7 થી પરિવર્તન નંબર 11. તો ચાલો ઓલ ધ બેસ્ટ, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.